નમસ્તે વિદ્યાર્થી મિત્રો, ફિનિક્સ કોચિંગ ક્લાસની ઓનલાઈન એજ્યુકેશન ચેનલમાં આપ સર્વ મિત્રોનું સ્વાગત છે। આ ચેનલ ઉપર આપ વિવિધતાસભર શૈક્ષણિક વિડીયો જોઈ શકશો। જો આપને અમારી ચેનલ ગમે તો લાઈક કરો, શેર કરો અને સબસ્ક્રાઇબ કરવાનું ભૂલતા નહીં। આપણે આજે જે છે ધોરણ 10 સામાજિક વિજ્ઞાન પ્રકરણ નંબર 15 ઉપર વાત કરશું। પ્રકરણનું નામ આર્થિક વિકાસ છે। આપણા આગળના વિડીયોમાં તમે જોયું હોય તો દરેક દેશને ની માથાદીઠ આવક કોને કહેવાય, રાષ્ટ્રીય આવક કોને કહેવાય, ઉત્પાદનના સાધનો કયા છે, ત્યારબાદ શ્રમ, મૂડી, નિયોજન એની વિશે વાત કરી હતી। આજે જે છે આપણે તો ભાઈ ઉત્પાદનના સાધનોની ફાળવણી વિશે વાત કરશું। માનવીની જરૂરિયાત અમર્યાદિત છે। દરેક માણસને એની જરૂરિયાત સંતોષાય એટલે એની નવી જરૂરિયાત ઉત્પન્ન થાય। કોઈની પાસે સાયકલ હોય, સાયકલ જેવી લઈ ગયો એટલે બાઇક જોઈએ, બાઇકમાંથી કાર જોઈએ, કારમાંથી લક્ઝરી કાર, એમ ધીમે ધીમે માણસની જરૂરિયાત વધતી જાય છે। પહેલા નાનો ફોન તો કે ભાઈ ટચ પેડ વાળો, પછી એન્ડ્રોઈડ, એમઆઈ સ્માર્ટ, અલગ આપણી જરૂરિયાતો વધતી જ જાય છે। એટલે માણસોની જરૂરિયાતો અમર્યાદિત છે। એ માટે આપણા દેશ પાસે સંસાધનો જે છે એ મર્યાદિત છે। આપણા દેશ બધી જ વસ્તુનું પ્રોડક્શન કરી શકે અથવા બધી જ જરૂરિયાત આપણા દેશમાંથી જ પૂરી થાય એવું હોતું નથી। આપણે ઘણી વખત બહારના દેશોમાંથી વસ્તુ મંગાવવી પડતી હોય છે। એટલે આપણા દેશમાં પણ સાધનો મર્યાદિત છે। કોઈ દેશ પાસે અમર્યાદિત સાધનો છે નહીં। પછી આને લીધે થઈ અને ઉત્પાદનના સાધનોની અછત વર્તાતી રહી છે। અને તે સાધનોની અછત વર્તાય જ્યારે આપણી પાસે અછત હોય કે એને લીધે થઈ ત્યારે આપણે આયોજન કરવું પડે કે આનો આપણે ઉપયોગ ક્યાં કરશું, ક્યારે કરશું અને મેક્સિમમ કેટલો ઉપયોગ કરી શકે એની વિશે આપણે વાત કરીએ। સાદા ઉદાહરણ દ્વારા તમને સમજાવું કે તમારી પાસે 100 રૂપિયા છે। હવે 100 રૂપિયાથી વધારે તમને આખા મહિનામાં ખીચા ખર્ચી મળવાની નથી। તો એ 100 રૂપિયા તમે ક્યાં વાપરશો ને, તમને ખ્યાલ હશે કે મારા ખીચામાં 100 જ રૂપિયા છે, તો તમે એ વસ્તુનું આયોજન કરી શકશો। એમાંથી બેસ્ટ તમારી જરૂરિયાત, મુખ્ય પ્રાથમિક જરૂરિયાત કઈ છે એ આપણે સંતોષશું અને ત્યારબાદ જે છે એ આપણે ક્યાંક મનોરંજન અથવા આપણા શોખ પાછળ એ ખર્ચ કરશું। એટલે આપણી જે કાંઈ આપણી પાસે સાધનો છે એ ક્યાં, ક્યારે અને કેવી રીતના એનો ઉપયોગ કરવો એની આપણે ચર્ચા કરવી જોઈએ। અમર્યાદિત જરૂરિયાતો, માનવીની જરૂરિયાતો અમર્યાદિત છે। એક જરૂરિયાતથી બીજી જરૂરિયાત ઉત્પન્ન થાય છે। એ સંતોષવા માટે ઘણી વખત વિજ્ઞાન અને ટેકનોલોજીના કારણો એમાં ઉદ્ભવતા હોય છે। જરૂરિયાત જે છે આમ આપણા ગુજરાતીમાં એક કહેવત છે, જ્યારે આપણને કંઈક જરૂરિયાત થાય ત્યારે વિજ્ઞાનની નવી શોધ થાય। અત્યાર સુધી આપણે બધાય ઓફલાઈન સરસ મજાનું શિક્ષણ લેતા હતા, પણ પરિસ્થિતિ એવી નિર્માણ થઈ કે આપણે ઓનલાઈન શિક્ષણ લેવું પડ્યું। ઘણાને આપણને અત્યાર સુધી કદાચ નેટ વાપરતા નહોતું આવડતું અથવા એન્ડ્રોઈડ ફોન વાપરતા નહોતો આવડતો। ધીમે ધીમે આપણે શીખતા ગયા। એક જરૂરિયાત ઉત્પન્ન થઈ, પછી હવે તો કે ભાઈ બધા જરૂરિયાત ઉત્પન્ન થઈ તો કે હવે તો કે ભાઈ આપણે બધા એક સાથે વિડીયો દ્વારા કોન્ફરન્સ કરી શકીએ, એવું કંઈક કરીએ, એવી એપ્લિકેશનો આવી। ઘણી બધી જેમ જેમ જરૂરિયાતો વિકસતી જાય એમ નવી વિજ્ઞાનની શોધો થતી હોય છે। હવે આમ અનેક જરૂરિયાતમાંથી આપણી પસંદગી આવશ્યકતા છે। હવે વિવિધતા આવે, પસંદગીનો વાત આવે તો કે ભાઈ આપણે મોબાઈલ લેવા જતી એક જાતના કહીએ કેટલા બધી જાતના મોબાઈલ આવતા હોય છે। એ મોબાઈલમાંથી આપણે સરસ મજાનો આપણને ગમતો હોય, સારા ફીચર્સ હોય એ આપણી જરૂરિયાત પ્રમાણે આપણે ખરીદતા હોઈએ છીએ। પછી જરૂરિયાતોનો અગત્યનો ક્રમ બહુ મહત્વનો ટોપિક છે। જરૂરિયાતમાં અગત્યતા કઈ છે? તમારે વસ્તુ બધી જ ખરીદવી છે। મેં આગળ કીધું એમ 100 રૂપિયા છે, 100 રૂપિયામાં પહેલા તો આપણી પ્રાથમિક જરૂરિયાતો સંતોષાય, ત્યારબાદ આપણે જે કંઈ શોખના સાધન હોય અથવા શોખ સંતોષતા હોઈએ છીએ। એટલે આપણે પહેલા તો આપણી જે અગત્યતાના ક્રમ અનુસાર કે જે અગત્ય એટલે જે મહત્વનું છે ને પહેલા આપણા જો સારા એવા કપડાં પહેરીને સરસ મજાનો મોબાઈલ, આઈફોન લઈને આપણે નીકળતા હોઈએ, પણ
સૌથી પહેલા તો ભૂખ્યા હોઈએ તો આપણી જરૂરિયાત પહેલી જે છે એ આપણા શરીરને જે પોષણ આપે છે એવો ખોરાકની જરૂરિયાત છે, એટલે મુખ્ય જરૂરિયાત આપણી એ ગણાય. આમાં આપણે વાત કરીએ તો મર્યાદિત જરૂરિયાતની સામે ઉત્પાદનના સાધનો મર્યાદિત છે. કઈ જરૂરિયાત વધુ અગત્યની છે એ વ્યક્તિ નક્કી કરે. તે જરૂરિયાત સંતોષવા માટેનું અગત્યતાનો ક્રમ આપવું પડશે. દરેક વ્યક્તિની જરૂરિયાત અલગ અલગ હોય છે. તમારી મારી જરૂરિયાત બેની એક હોય એવું ફરજિયાત નથી. વિદ્યાર્થી હોય તો તેની પ્રાથમિક જરૂરિયાત એવું છે કે એને શિક્ષણ માટે થઈને સારા એવા ગેજેટ અથવા સારી એવી સ્કૂલ અથવા સારું એવું કોચિંગ મળી રહે, એ તમારી પહેલી જરૂરિયાત છે. બરોબર છે. બીજા કોઈ બિઝનેસમાં હોય તો એને સારી એવી જમીન મળી રહે અથવા બિઝનેસ કરવા માટે મૂડી મળી રહે, એ એની જરૂરિયાત છે. એટલે વ્યક્તિ પોતાની જરૂરિયાત પોતે જ નક્કી કરતો હોય છે. હવે જે જરૂરિયાત અગત્યની હોય તે પહેલા અને અન્ય પછી સંતોષવી એમ પડે છે. આમ ઉત્પાદનના સાધનો મર્યાદિત હોવાથી જરૂરિયાતોમાં અગત્યતાનો ક્રમ આપવો પડે છે. વાત કરીએ એમ કે જેની જેવી જરૂરિયાત એ જરૂરિયાત એને પહેલી પૂરી કરવી જોઈએ. વિદ્યાર્થી હોય તો એના અભ્યાસનું શિક્ષણની જ જરૂરિયાત પહેલી છે એ જ પહેલા પૂરી કરવી જોઈએ. એને હાલમાં તો કે ભાઈ એને કદાચ હોટલમાં નહીં જાય તો ચાલશે, બહાર જમશે નહીં, સિનેમા નહીં જોવે તો ચાલશે, પણ અગત્યતાના એનું માટે વિદ્યાર્થી માટે શિક્ષણ છે. એમ દરેક વ્યક્તિને જે છે એ પોતાની જરૂરિયાતો સંતોષવી જોઈએ. બીજું તો કે ભાઈ સાધનો મર્યાદિત છે. ઉત્પાદનના સાધનો મુખ્યત્વે કુદરતી કે માનવ સંસાધન હોય છે. આમ તમામ સાધનો મર્યાદિત છે. આ જે વૃક્ષો જે છે એમાંથી આપણે સમજીએ છીએ કે લાકડું જોઈએ છે, લાકડામાંથી ફર્નિચર બનાવતા હોઈએ છીએ, પણ વૃક્ષો નહીં હોય તો આપણે પેટ્રોલ ડીઝલ થી આપણે પેટ્રોલિયમ પેદાશનો ઉપયોગ કરીએ છીએ, પણ પેટ્રોલિયમ પેદાશ પૂરી થઈ જશે તો બધું મર્યાદિત છે. એ જ્યારે પૂરું થઈ જશે ત્યારે આપણે શું કરશું? આપણી જરૂરિયાત તો પેટ્રોલ વગર કદાચ આપણે ચાલવાના છીએ, આપણી ગાડીઓ ચલાવવાના નથી, પણ પેટ્રોલ પૂરું થઈ જશે તો શું થશે? ત્યારે એ પ્રશ્ન આવે છે. ત્યારે વિજ્ઞાન અને ટેકનોલોજીનું કામ શરૂ થાય છે અને એ નવી જરૂરિયાત અથવા નવી શોધો થાય છે. તેનો કરકસરપૂર્વક ઉપયોગ કરવો અને પસંદગી કરેલી જરૂરિયાતને ધ્યાનમાં લઈ અને સાધનોની સાળવણી કરવી જોઈએ. હવે ખૂબ અગત્યનું કે પેટ્રોલ કદાચ ખાલી થઈ જશે તો અત્યારે હવે તો કે ભાઈ આપણે સોલાર એનર્જી ઉપર ઉતરવા મળ્યા, કે આપણને ખ્યાલ આવવા મળ્યો કે આ વસ્તુ ખાલી થઈ જાય છે. આપણા ખીચામાં પૈસા ખાલી થાય ને તો આપણે ગોતતી છીએ કે આ પૈસા ખાલી થઈ જશે તો બીજા ક્યાંથી આવશે, અથવા એમાં બેસ્ટ કેવી રીતના કરી શકશું. એટલે એની વાત છે કે આપણે કરકસરપૂર્વક ઉપયોગ કરવો જોઈએ. બેફામ આપણે ગાડીઓ ચલાવવા મળીએ તો પર્યાવરણને નુકસાન કરીએ છીએ. પેટ્રોલ ડીઝલ આપણું ખાલી થઈ જશે તો એનો પહેલાં તો આપણે સોર્સિસ કાઢવા જોઈએ. કેટલું આપણી પાસે આ સાધન છે એનો મેક્સિમમ અને કરકસરપૂર્વક ઉપયોગ કરીએ એવું આયોજન કરવું પડે. હવે સાધનોનો વૈકલ્પિક ઉપયોગ. જરૂરિયાત સંતોષવા માટે સાધનો મર્યાદિત છે, પરંતુ તેનો વૈકલ્પિક ઉપયોગ ધરાવે છે. એક વસ્તુ ન હોય તો એની બીજા ચાલે ખરું. કદાચ ખાલી થઈ ગયું પેટ્રોલ તો એનો વિકલ્પ શું? તો ભાઈ સાયકલ લઈને ચાલો, કારણ કે પેટ્રોલ ખાલી થઈ ગયું છે એટલે એનો વિકલ્પ થઈ ગયો. તમારી પાસે કદાચ વાતચીત કરવા માટે એન્ડ્રોઈડ ફોન હોય એવું ફરજિયાત નથી. સાદો ફોન પણ તમે કીપેડ વાળો પણ સાંભળી શકો છો, તમે એની સાથે વાતચીત કરી શકો છો. તમારી મહત્વનું એ છે તમારી જરૂરિયાત સંતોષવા આવી જોઈએ. એટલે જરૂરિયાત સંતોષવા માટે થઈ અને એક નહીં તો એક વિકલ્પ તમારી પાસે તૈયાર હોવો જોઈએ. બીજું, ઉત્પાદનનું કોઈ એક સાધન એક કરતાં વધુ ઉપયોગમાં આવે તો તે સાધનને વૈકલ્પિક ઉપયોગ ધરાવે છે તેમ કહી શકાય. એકનું એક સાધન એક કરતાં વધારે. અત્યારે આપણે તાજું ઉદાહરણ જોયું, મોબાઈલથી વાતચીત થાય છે, વિડીયો કોન્ફરન્સ થાય છે. તો હું અને તમે બંને જે છે એ આ વિડીયો લેક્ચર દ્વારા હું તમને ભણાવી શકું છું. તો એક વસ્તુ એક છે એનો ઉપયોગ એક કરતાં વધારે થઈ ગયા એટલે બહુ વૈકલ્પિક થઈ ગયું. આ સાધનો એક સમયે એક જ ઉપયોગ આપતું હોવાથી તેને વૈકલ્પિક સાધન પણ કહી શકાય. જેમ કે જમીનમાંથી ઘઉંનો પાક વાવીએ તો તે જ સ્થળે તે જ સમયે અન્ય પાકનું વાવેતર થઈ શકે નહીં. એટલે કે જમીનના અન્ય ઉપયોગોને જતા કરવા પડે. હવે બહુ વૈકલ્પિક આપણે જોયું, એકને એક વસ્તુનો બીજી વખત ઉપયોગ થાય. એમાંય આપણે જમીનોમાં તો કોઈક આપણે ઉપયોગની વાત કરીએ તો કોઈક કે ભાઈ સાહેબ એમાં ઘર બનાવી શકાય, કોઈક કે ઘઉંનો પાક લઈ શકાય, કોઈક કે ડાંગર લઈ શકાય, મકાઈ લઈ શકાય.
અને એમાંથી પેટ્રોલ ડીઝલ પણ નીકળે. પણ એક વસ્તુ જમીનમાં થાય ત્યારે બીજી વસ્તુ થઈ શકતી નથી. ઘઉં વાવ્યા હોય ત્યારે ઘઉં પહેલા જમીનમાંથી આપણે કાઢી નાખીએ તો જ બીજો પાક લઈ શકાય છે. મકાન જમીન ઉપર બનાવી નાખ્યું પછી એની ઉપર ખેતી થઈ શકતી નથી. એટલે આ જે છે એ વૈકલ્પિક સાધન એકનું પૂરક બની શકે છે. બરાબર. આમ ઉપરોક્ત પરિસ્થિતિમાં વધુને વધુ જરૂરિયાત સંતોષાય તે રીતે ચીજ વસ્તુઓના સેવાના ઉત્પાદનના સાધનોની ફાળવણી કરવામાં આવે છે. હવે જમીન જ છે તેનો ઉપયોગ તમારે કઈ જરૂરિયાત તમારી પ્રાથમિક છે એ જરૂરિયાત મુજબ તમે જમીનનો ઉપયોગ કરી શકો છો. પછી ઉત્પાદનના સાધનોની ફાળવણીની પદ્ધતિ. ઉત્પાદનના સાધનોની શ્રેષ્ઠ ફાળવણીની પદ્ધતિ આર્થિક વિકાસ કરવામાં આવે છે. મેક્સિમમ ઉપયોગ તમે કરતા આવડે, વધારે કોઈ પણ વસ્તુનો ઉપયોગ કરો તો તેમાં દેશનો આર્થિક વિકાસ થાય છે. અને ઉત્પાદનના સાધનોની ફાળવણી બે પ્રકાર છે, બજાર પદ્ધતિ અને સમાજવાદી પદ્ધતિ. આ બંને પદ્ધતિ એવી છે જે આપણે આગળના લેક્ચરમાં આની વિશે વિસ્તારથી ચર્ચા કરશું. હવે આ બજાર પદ્ધતિ અને સમાજવાદી પદ્ધતિ તમે શબ્દો જોશો એટલે બજાર એટલે શું કહેવાય, સમાજવાદી આપણે સાદો સમજીએ તો બજાર એક જગ્યાએ માણસ પૈસા અથવા આર્થિક વ્યવહારથી જે પદ્ધતિ કરતો હોય ને બજાર પદ્ધતિ કહેવાય છે. અને સમાજવાદી પદ્ધતિ જેમાં સમાજનું કલ્યાણ થતું હોય એવી પદ્ધતિ આપણે હજી આગળના લેક્ચરમાં એના વિશે વિસ્તારથી વાત કરશું. આ બંને પદ્ધતિ એવી છે કે એકબીજાથી વિરુદ્ધ છે. આમાં નફાનું પ્રમાણ હોય છે તો કે ભાઈ આમાં સમાજના હિતનું ખાસ ધ્યાન રખાતું હોય છે. આ બંને પદ્ધતિનો ઉપયોગ કરી અને દેશ જે છે એ પોતપોતાની અનુકૂળતા મુજબ ઘણા બજારવાદી પદ્ધતિ, ઘણા સમાજવાદી પદ્ધતિ અપનાવે છે. અને હજી એક પદ્ધતિ જે છે મિશ્રવાદી જે છે એને વિશે મિશ્ર બજાર પદ્ધતિ વિશે આપણે વાત કરશું. તો આ જે દેશને જેવું અનુકૂળતા હોય તે મુજબની પોતે પદ્ધતિ અપનાવી અને પોતાનો આર્થિક વિકાસ કરતી હોય છે. આમ ઓલ ઓવર આપણે આ પ્રકરણમાં ફરી એક વખત રિવિઝન મારી દઈએ તો ઉત્પાદનના સાધનોની ફાળવણી, આપણી જરૂરિયાત કેટલી છે, એમાં કેવી જરૂરિયાત હોવી જોઈએ, આપણી જરૂરિયાતો અમર્યાદિત છે, એના સાધનો જે છે એ મર્યાદિત છે. જે વધારે સાધનોને મેક્સિમમ આપણે એનો ઉપયોગ કરી શકીએ એ પ્રમાણે આપણે સાધનોનો ઉપયોગ કરવો જોઈએ જેથી કરી અને આપણે વધારે તેનો લાભ લઈ શકીએ. અને ત્યારબાદ આપણે બજારવાદી પદ્ધતિ એટલે ઉત્પાદન સાધનોની ફાળવણીની પદ્ધતિ વિશે વાત કરી. જો તમને અમારે આ વિડીયો ગમ્યો હોય તો આ ચેનલને લાઈક કરો, શેર કરો અને સબસ્ક્રાઇબ કરવાનું ભૂલતા નહીં.